આયરનથી ભરપૂર ગોળ ખૂબ જ ફાયદાકારક છે, જે આપણે બધા જાણીએ છીએ. જનરલી આપણે બધાને એક જ વસ્તુની જાણ હોય છે, ખબર હોય છે, નોલેજ હોય છે કે ગોળ માત્ર શેરડીના રસમાંથી તૈયાર થાય છે. પણ એવું નથી. ગોળ છે જુદી જુદી 3 સામગ્રીઓમાંથી તૈયાર થાય છે અને અલગ અલગ રીતે તૈયાર થયેલ ગોળના ફાયદા અલગ અલગ રીતે થાય છે. તો આજે આપણે જોશું કે શિયાળાની અંદર આપણે ઘણી બધી મીઠાઈઓમાં ગોળનો ઉપયોગ કરવાના છીએ, તો પ્રોપર ગોળનું નોલેજ પણ મેળવી લઈએ, જેથી આપણે જે કાંઈ પણ શરીરમાં ઉણપ છે તે ઉણપ વાઇઝ જો ગોળનો ઉપયોગ કરવામાં આવે તો આપણે બરાબર રીતે આ શિયાળાની અંદર ગોળ ખાવાના ફાયદા થાય. તો જુદી જુદી 3 રીતે ગોળ તૈયાર થાય છે, કઈ રીતે તેને પ્રોસેસ કરવામાં આવે છે અને કયા ગોળમાં કયા પોષક તત્વો રહેલા હોય છે અને કઈ વ્યક્તિઓએ કયો ગોળ ખાવો જોઈએ. આજે હું તમને એ પણ શેર કરીશ કે ડાયાબિટીસવાળા વ્યક્તિઓ પણ ગોળ ખાઈ જ શકે. તમને લાગશે કઈ રીતે? ગોળની અંદર તો હાઈ જીઆઈ હોય છે, તો ગોળ ન ખાઈ શકાય? ઓફકોર્સ શેરડીના રસમાંથી તૈયાર થયેલ ગોળમાં હાઈ જીઆઈ હોય છે, જે નથી ખાઈ શકાતો. પણ હું તમને આગળ જરૂર બતાવીશ કે કયા પ્રકારનો ગોળ ઓછા જીઆઈ વાળો હોય છે, લો જીઆઈ વાળો હોય છે અને પરિણામે ડાયાબિટીસના પેશન્ટ પણ જો કંટ્રોલમાં ડાયાબિટીસ હોય તો પ્રમાણમાં થોડો એ ગોળ ખાઈ શકે છે. અને હા, હાઈ બીપીના પેશન્ટો છે, હાઈ બીપીથી પીડાતી વ્યક્તિઓ છે, તે પણ હું બતાવીશ તે ગોળ જરૂરથી ખાઈ શકે. તો વિડીયોને પૂરો જોજો, જેથી તમે બરાબર નોલેજ મેળવી શકો અને પ્રોપર તેના ગુણધર્મો પણ મેળવી શકો. તો ચાલો આજે જાણીએ જુદા જુદા 3 પ્રકારના વસ્તુઓમાંથી તૈયાર થતા ગોળ. તો સૌથી પહેલો ગોળ શેરડીના રસમાંથી તૈયાર થાય છે, જે આપણે બધા જ જાણીએ છીએ. શેરડીના રસમાંથી તૈયાર થતો ગોળ આયરનથી ભરપૂર હોય છે. તો ઓફકોર્સ હિમોગ્લોબિન તો વધારે જ છે, સાથે સાથે લીવરને પણ ક્લીન કરે છે, ડિટોક્સિફાઈ કરે છે. સાથે સાથે તેની અંદર વિટામિન A, C, E, ફોસ્ફરસ, પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, આયરન અને પ્રોટીન રહેલો હોય છે. તો તમને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે અને ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે. પણ હા, તેનો જીઆઈ એટલે કે ગ્લાયસેમિક ઇન્ડેક્સ હાઈ હોય છે. 84 એટલે કે 84 જેટલો તેનો જીઆઈ હોય છે, જે ખૂબ જ ઊંચો કહેવાય, હાઈ કહેવાય. અને પરિણામે જે ડાયાબિટીસના પેશન્ટ છે તે શેરડીના રસમાંથી તૈયાર થતો ગોળ નથી ખાઈ શકતા. એન્ડ હા, આજે શેરડીના રસમાંથી તૈયાર થતો ગોળ પણ ઘણા અલગ અલગ કલરમાં તમને મળતા રહેલા છે. વ્હાઇટ ઉપર આવે છે, ક્રીમ ઉપર આવે છે, એકદમ ડાર્ક શેડ ઉપર આવે છે, ઓરેન્જ ઉપર આવે છે, એકદમ લાલ શેડ ઉપર આવે છે. તેમાં પણ એકદમ ડાર્ક જે બ્રાઉન ઉપર ગોળ આવે છે અને જે ગોળ એકદમ દેશી કહી શકાય, કે જેમાં એકદમ ઓછું લિમિટેડ રસાયણ પ્રોસેસ થઈ હોય, જે એકદમ કહેવાય ને કે ડાર્ક ગોળ તરીકે ઓળખવામાં આવે છે, તે ગોળ આપણા શરીર માટે, આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. હંમેશા ડાર્ક ગોળને જ ખાવામાં પસંદ કરવો જોઈએ, તો તેના પ્રોપર ફાયદા થાય. તો મેં આજ તમને બતાવી દીધું કે શેરડીના રસમાંથી તૈયાર થતો ગોળ કયા લોકો ખાઈ શકે, કઈ ખામીને તે પૂરી કરી શકે અને કયા વ્યક્તિઓ ન ખાઈ શકે. તો હવે પછી આપણે જોશું બીજા નંબરનો ગોળ, અને તે છે નારિયેલ ગોળ. તમને લાગશે નારિયેલ ગોળ? યસ, નારિયેળ ગોળ છે તે દક્ષિણ ભારતની અંદર ભરપૂર બનાવવામાં આવે છે અને ત્યાંના લોકો આ જ ગોળને ખાવા માટે ઉપયોગમાં લે છે. આ ગોળ છે ને, તેની અંદર એન્ટીઓક્સિડન્ટ અને ઘણા બધા બીજા મિનરલ્સ એન્ડ વિટામિન્સ રહેલા હોય છે. તો શેરડીના રસની જેમ આ ગોળ પણ ખૂબ જ ફાયદાકારક છે. સાથે સાથે તેમાં ફોસ્ફરસ છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે અને આયરન પણ છે. અને હા, આ જે નારિયેળ ગોળ છે તે ગોળને બીપી એટલે કે જેને હાઈ બીપી રહેતું હોય તે લોકો ખાવામાં લઈ શકે છે, જેને એ કંટ્રોલમાં કરવાનું કામ કરે છે. પણ હા, તેનો જીઆઈ 51 એટલે કે ગ્લાયસેમિક ઇન્ડેક્સ તેનો 51 જેટલો હોય છે, જે મીડિયમ કહેવાય, હાઈ પણ નહીં અને લો પણ નહીં. તો ડાયાબિટીસના પેશન્ટ ખાઈ શકે, પણ કોણ ખાઈ શકે? જેને પ્રી ડાયાબિટીક હોય, એટલે કે જેને ડાયાબિટીસ બોર્ડર ઉપર હોય અથવા ડાયાબિટીસ કંટ્રોલમાં રહેતું હોય તે વ્યક્તિઓ
વીકમાં 1 થી 2 વાર માત્ર 1 થી 2 ચમચી જેટલો જ આ નારિયેલ ગોળ ખાઈ શકે છે, જેથી તેનું ડાયાબિટીસ કે તેનું ગ્લુકોઝ હાઈ ના થાય. તો આ રીતે આપણે નારિયેલ ગોળ છે તે ઉપયોગી બને છે. હવે આ નારિયેલ ગોળ છે કઈ રીતે તૈયાર થાય છે, તો કે નારિયેલના જે વૃક્ષની અંદર તૈયાર થતા જે ફૂલ હોય છે તે ફૂલને ચીરીને એનો રસ કાઢવામાં આવે છે અને તે રસમાંથી આ ગોળ તૈયાર કરવામાં આવે છે. જનરલી આ લોકો છે જે દક્ષિણ ભારતની અંદર ગોળ તૈયાર કરે છે તે લોકો નારિયેલી ઉપર જઈને તેનું વાસણ તે ફૂલની નીચે રાખીને આવે છે, જેથી આખી રાત દરમિયાન અથવા તો લાંબા સમય સુધી તેનું જે રસ કહી શકો, તેનો જે નિચોડ કહી શકો તેમાં જશે અને પછી તેની એ પ્રોસેસ કરવામાં આવે છે અને પછી તે ગોળ તૈયાર કરવામાં આવે છે. તો આ નારિયેળ ગોળ છે તે પણ ખૂબ જ ઉપયોગી છે. અને હા, કોને આ ગોળ લેવો જોઈએ અને કેટલા પ્રમાણમાં લેવો જોઈએ, કોણ આ ગોળ લઈ શકે કે જેથી તેને ફાયદા થાય, તે પણ મેં તમને બતાવી દીધું. હવે પછીનો આપણો 3જા નંબરનો ગોળ છે જે સૌથી ઉત્તમ ગોળ કહી શકો, અને તે છે ખજૂરનો ગોળ. જનરલી ખજૂરનો ગોળ છે ને તે ઉત્તર ભારત સાઈડ એટલે કે ખાસ કરીને ઝારખંડ વિસ્તારમાં બનાવવામાં આવે છે. તે સાઈડ આ ગોળનું ઉત્પાદન થાય છે. અને આ જે ગોળ છે તેને કઈ રીતે તૈયાર કરવામાં આવે છે, આ જે ખજૂરનો ગોળ છે તે ખજૂરના વૃક્ષના અર્કમાંથી તૈયાર કરવામાં આવે છે અને પરિણામે તેની અંદર આયરન હોય છે, કાર્બોહાઈડ્રેટ્સ હોય છે, કેલ્શિયમ હોય છે અને બીજા ઘણા બધા વિટામિન્સ રહેલા હોય છે. અને પરિણામે જો પીરિયડ્સ દરમિયાન તમને દુખાવો થતો હોય તો તેમાં પણ ઇન્સ્ટન્ટ રાહત આપે છે. સાથે સાથે લાંબા સમય સુધી જે લોકોને માઇગ્રેનના દુખાવાથી પીડા થતી હોય તો આ 1 ચમચી જેટલો ગોળ ખાવાથી ફટાફટ માઇગ્રેનના દુખાવામાં પણ ફાયદા થાય છે. સાથે સાથે ડાયાબિટીસના પેશન્ટ પણ આ ગોળને ખાઈ શકે છે, કારણ કે આની અંદર એકદમ ઓછો જીઆઈ હોય છે, એટલે કે લો જીઆઈ, લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે, જે માત્ર 35 એટલે કે 35 જેટલો જીઆઈ આ ખજૂરના ગોળમાં હોય છે. અને પરિણામે જે લોકોને ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે અને મીઠું ખાવાની ક્રેવિંગ થાય છે તો ખજૂરનો ગોળ તે જરૂર ખાઈ શકે છે. પણ હા, જેને ડાયાબિટીસ વધારે પ્રમાણમાં રહે છે અને વારંવાર તેને હાઈ થઈ જાય છે તે લોકોએ ડૉક્ટરની સલાહ મુજબ કોઈ પણ મીઠી વસ્તુ ન ખાવી. પણ જે લોકોને બોર્ડર ઉપર ડાયાબિટીસ રહે છે, જે લોકોને કંટ્રોલમાં રહે છે અને મીઠું ખાવાની ક્રેવિંગ થાય છે તે લોકો આ ગોળ ખુશી ખુશી વીકમાં 2 થી 3 વાર 1 થી 2 ચમચી જેટલો ગોળ ખાઈ શકે છે. તો જેથી તેનો જીઆઈ લો હોવાના કારણે ઝડપથી શુગર અપ નહીં જાય, એટલે કે વધશે નહીં. છતાં તમારો કોઈ પણ એવો કેસ હોય, તમને વધારે કોઈ પણ પીડા થતી હોય તો ડૉક્ટરની સલાહ પ્રમાણે જ તમારે કોઈ પણ સામગ્રીનો ઉપયોગ તમારા ડાયટમાં કરવાનો રહેશે. આ જે ખજૂરનો ગોળ છે તે હૃદયને પણ મજબૂત કરે છે, તો તમને કોઈ પણ હૃદયને રિલેટેડ બીમારીઓ છે તો તેમાં પણ ફાયદા કરનાર છે. તો અચૂકથી આ ગોળનો ઉપયોગ કરવો. હવે તમને લોકોને આ ગોળ દરેક જગ્યાએ અવેલેબલ ના હોય, કારણ કે અલગ અલગ જગ્યાએ ગોળ બનતો હોય છે, તો તમે ઓનલાઈન તેને પરચેસ કરી શકો છો. આજે મેં તમને જુદા જુદા 3 પ્રકારના ગોળ વિશેની માહિતી આપી કે કયા ગોળમાં શું રહેલું હોય છે, કઈ વ્યક્તિ કયો ગોળ ખાવાથી કયા ફાયદા થશે અને કઈ વ્યક્તિને ગોળ ન ખાવો જોઈએ, અથવા તો કયો ગોળ ખાવો જોઈએ, કયો ગોળ ન ખાવો જોઈએ, પ્લસ કયા ગોળમાં કેટલો જીઆઈ હોય છે તે પણ મેં તમને આજે બતાવી દીધું છે. તો અચૂકથી આ વિડીયો બીજા સુધી પહોંચાડવા માટે શેર કરજો, જેથી જે લોકોને આ માહિતીની જરૂર છે તે મેળવી શકે અને એના હેલ્થ બેનિફિટ્સ લઈ શકે. ફરી મળીશું એક નવા જ ઇન્ફોર્મેટિવ, ઇન્ટરેસ્ટિંગ એન્ડ ઇમ્પોર્ટન્ટ વિડીયો સાથે. ત્યાં સુધી હંમેશા ખુશ રહેજો, હસતા રહેજો, ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારાઓ માટે. બાય બાય.